લાઈવ વેબ ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ સાયન્સ સિટી રોડ અમદાવાદ. ઇન્ડેક્સ્ડ સી કુટીર અને ગ્રામોદ્યોગ ગુજરાત સરકાર આયોજિત કરી રહ્યા છે રક્ષાબંધન પર્વ નિમિત્તે હસ્તકળા પ્રદર્શન સહવેચાણ હાટ. તારીખ 13-22 ઓગસ્ટ ભાતીગળ હસ્તકલા, ભરતકામ, મોતીકામ, હાથ બનાવટની રાખડી, માટીકામ, વાંસકામ, જ્વેલરી, પટોલા, ચણિયા ચોલી અને ચર્મકામ તથા અનેકવિધ ચીજ વસ્તુઓ, તેમજ રક્ષાબંધન માટે ખાસ રાખડી કલેક્શનનું પ્રદર્શન, નિદર્શન અને વેચાણ, ઉપરાંત દરરોજ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ. હસ્તકલા પ્રદર્શન સહવેચાણ હાટ 13-22 ઓગસ્ટ બપોરે 1-9 સાબરમતી રિવર ફ્રન્ટ વલ્લભ સદન પાસે અને અમદાવાદ હાટ વસ્ત્રાપુર તળાવ પાસે અમદાવાદ. પાર્કિંગ અને પ્રવેશ વિનામૂલ્યે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞાસા, આપ જોઈ રહ્યા છો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. આરસેલર મિત્તલ ગ્રુપના લક્ષ્મી મિત્તલ અને દિલીપ ઉમાએ લીધી મુખ્યમંત્રી વિજય રૂપાણીની મુલાકાત. આરસેલર મિત્તલ ગ્રુપના ચેરમેન લક્ષ્મી મિત્તલ અને સીઈઓ દિલીપ ઉમાએ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી વિજય રૂપાણીની શુભેચ્છા મુલાકાત લીધી હતી, ત્યારે આ મુલાકાતમાં તેમણે સુરતના હઝીરા પ્લાન્ટ નજીક તેમના યુનિટના એક્સપાન્શન માટે 50,000 કરોડનું વધારાનું રોકાણ કરવાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. આ ઉપરાંત તેમણે એમ પણ જણાવ્યું છે કે આવનારા દિવસોમાં સોલર એનર્જી, વિન્ડ એનર્જી અને હાઇડ્રોજન ગેસ ઉત્પાદન ક્ષેત્રે પણ 50,000 કરોડનું રોકાણ પણ તેમનું ગ્રુપ આગામી દિવસોમાં કરશે. ત્યારે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આ અંગે સકારાત્મક પ્રતિસાદ આપતા રાજ્ય સરકાર દ્વારા જરૂરી મદદની ખાતરી આપી હતી, ત્યારે આરસેલર મિત્તલ ગ્રુપના ચેરમેન લક્ષ્મી મિત્તલે કોરોના કાળમાં પણ મુખ્યમંત્રી વિજય રૂપાણીના માર્ગદર્શન અને દ્રષ્ટિવંત નેતૃત્વમાં ગુજરાતે જે વિકાસની ગતિ અટકવા નથી દીધી અને ઉદ્યોગોને સાથે રાખીને જે કામગીરી કરી છે તેમને બિરદાવી હતી. આ શુભેચ્છા મુલાકાત વખતે મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આ હતું અત્યારનું બુલેટિન. મને હાલા પર રજા, નમસ્કાર.